અહીંયા જે બધાએ કવિતાઓ રજૂ કરી એ પ્રકારની કવિતા નથી મારી, કેમ કે મને એનું બંધારણ છે, અલંકાર આવે એમાં કઈ રીતનું આવે મને ખ્યાલ નથી, પણ હું બેઝિક લખું છું એમ, અને પહેલી વાર રજૂ કરું છું, એટલે કદાચ કોઈ ભૂલ કે એવું કંઈ થાય તો એના માટે પહેલથી સોરી કહી દઉં છું. શરૂઆત એ જ છે કે જમાવટમાં એક વિડીયો જોયો અને વિડીયો ઉપરથી એક કવિતા લખી છે. એ વિડીયો હતો જે કાયમી શિક્ષકો ઉપર ભરતી થઈ હતી ને એનું જે આખા ક્લિપ બનાવી હતી એના ઉપરથી. અને મોટાભાગની બધી મારી કવિતાઓ સોશિયલ ઇસ્યુ ઉપર હશે, પ્રેમ પર પણ છે પણ હવે ઓછી લખું છું અત્યારે. હા, ટાઇટલ એ છે કાયમી શિક્ષક બનવા માગતા વિદ્યાર્થીઓની વેદના. શરૂઆત છે: વર્ષો સુધી તૈયારી કરી આ જ્ઞાન સહાયકમાં શું લેવું, કાયમી માટે વેઠી તકલીફો આ કોન્ટ્રાક્ટમાં શું રહેવું, સગાવાલા પૂછે રોજ શું કરો, હવે એમને વારંવાર શું કહેવું, રાત દિવસ મહેનત કરે મા બાપ, એમને વળતરમાં શું દેવું, રસ્તે ઉતર્યા વિરોધ કર્યો આ તાનાશાહી વિશે વધારે શું કહેવું, ભવિષ્યકર્તાઓને ભર્યા જેલમાં હવે મૌન કેમ રહેવું, લોકશાહી જાણે કાગળમાં સમાણી દ્રશ્ય ખુલ્લી આંખે દેખાય તેવું, કાયમી આપોના નારા ગુંજે જ્ઞાન સહાયકોના આ વેદનાઓ વિશે કોની આગળ જઈ રોવું. બીજી એક કવિતા છે જે ચકલી ઉપર લખી હતી. ટાઇટલ છે ચકલીનું આંદોલન. ચકલી કહે છે: કરો એક જ તૈયારી, જીવવા કરવું પડશે આંદોલન ભારી, તણખલા વચ્ચે બેનરમાં લખો ચકલીની લડી લેવાની તૈયારી, બંદોબસ્ત રાખજો ભારી, હવે ચકલીઓ ન્યાય માગે સારી, લુપ્ત થતી અટકાવે અમને એ જ માગણી અમારી, સરકાર જંગલો અને ચકલીને બચાવવા કરે જાહેરાત જારી, ધરણા સૂત્રોચ્ચાર કરીશું તો માનવીઓને પડી જશે ભારી, આંગણામાં બેઠી ચકલી લાગે છે સૌને ઘણી સારી, લુપ્ત થતી અટકાવવા ચકલીઓની અદાલતમાં જવાની વારી, કરો એક જ તૈયારી, જીવવા કરવું પડશે આંદોલન ભારી, તણખલા વચ્ચે બેનરમાં લખો ચકલીની લડી લેવાની તૈયારી. એક બીજી છે જે નારી ઉપર લખી છે. ટાઇટલ છે નારી બનીને જો. ક્ષણિક નારી બનીને તો જો, વેદનાઓ ના વેઠાય તો કહેજે, સમાનતાની તો ખાલી વાતો થાય છે, અત્યાચાર ના સહેવાય તો કહેજે, ભણતર ભણીને જોજે ઉચ્ચ કક્ષાનું, ઘરની ચાર દિવાલોમાં ના રહેવાય તો કહેજે, બેટી પઢાઓના નારા લાગ્યા છે આજે, રસ્તામાં એકલા ક્યાંક તારી ઇજ્જત ના લૂંટાય તો કહેજે, પરંપરાઓ અને રૂઢિઓએ પાંગળી કરી છે, સમાજના અન્યાયો ના દેખાય તો કહેજે, બાળ લગ્નના કાયદા બન્યા છે છતાં નાની વયે સાસરીએ ના વળાવાય તો કહેજે, ત્રણ પેઢીઓ જે તારે છે એને જ દુનિયા મારે છે, નારી બનીને જો આવું ના અનુભવાય તો કહેજે. અને છેલ્લી છે પ્રેમની. ટાઇટલ છે થાકી જવાય છે. વારંવાર તને કેટલી સમજાવવી, થાકી જવાય છે, લડાઈ લડી શકું હાઈકોર્ટમાં પણ તારા સામે હારી જવાય છે, કેટલું જોઈને ચાલું તો પણ તારી યાદમાં પડી જવાય છે, સાચું કહું હવે તારા વિના રડી જવાય છે, વ્યસ્ત જિંદગી તારીને મારી છતાં સ્વપ્નમાં મળી જવાય છે, આપું અઢળક પ્રેમ બદલામાં બૂંદ પણ ના મળે મને, સાચું કહું તૂટી જવાય છે, હવે આદત થઈ છે તારા સાથે જીવવાની, બાકી એમ જ ક્યાં જીવી જવાય છે, વારંવાર તને કેટલી સમજાવી થાકી જવાય છે. થેન્ક યુ.